બધાને અમારા પૂરા પરિવાર તરફથી હેપી ધૂળેટી। જો અમારા વાડનો વરરાજો જો फ्रेंड जय श्री कृष्ण जय माताजी। चलो अंजू जो तैयार थी गई है साड़ी पहरीने मस्त। આજે ઉતાસણી છે પણ તું ગમે એવા ડ્રેસ કે ગમે એ પહેરીને અંજુ સાડી જેટલી મસ્ત લાગે ને બાયુને એટલે એકાઈ વાળા કપડા નવા સારા લાગે। એટલે તમારે કહેવાનું શું છે ઈ કયો? કાયમી પહેરો। ઓહો હેલો એવરીવન જય શ્રી કૃષ્ણ જય માતાજી। કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં। અને જો અત્યારમાં તૈયાર થઈ ગઈ છું સાડી પહેરીને। આજે છે ઉતાસણીનો તહેવાર ને તહેવારમાં તો સાડી પહેરીએ તો સારી લાગે। અને સાહેબનું કહેવાનું એમ છે કે હું દરરોજ સાડી પહેરું, તો તમે પણ મને કમેન્ટમાં કહેજો કે હું દરરોજ સાડી પહેરું કે ડ્રેસ પહેરું। તો આપણે દરરોજ સાડી પહેરવા। અને આ પણ 2-3 દિવસ પહેલાં એક કમેન્ટ આવ્યો હતો કે તમે સાડી પહેરો ને પછી અંબુડો વાળો ને તો તમે બહુ મસ્ત લાગો। તો આજ મને કમેન્ટમાં કહેજો કોને કમેન્ટ કર્યો હતો। નામ તો હું ભૂલી ગઈ, પણ આ તો સાડીની વાત નીકળીને એટલે મને યાદ આવ્યું। તો જો આજ મેં સાડી પહેરી છે અને અંબુડો વાળો છે। મને વધારે અંબુડો જ વાળવો ગમે, જેને બન કે ઈ, કેમ કે વાળ મારા મોટા છે એટલે મને ચોટલો ને પોની અનુકૂળ ન આવે, અંબુડા જેવી મજા નહીં। તો હાલો કામે ઘરના કરવાના છે, સાહેબની દુકાને જવાનું છે। તો આ તો આજનો અપડેટ। અને આજે છે મારા ભાઈના દીકરાની વાડ, મારા કાકાના દીકરાના ન્યા કા જુનાગઢ, તો ન્યાય જવાનું છે। પણ હજી ફાઇનલ નક્કી નથી, આના છે કે હું ધારા જઈએ કે બધાય જઈએ। નક્કી તો 100% છે, મનથી થઈ જ ગયું છે, જાવું છે। પણ હવે સાહેબનું નક્કી નથી, એને મનાવવાના છે, ઈ ના પાડે છે હો, બીજું કઈ નહીં। મનથી નક્કી એટલે નક્કી થઈ ગયું એટલે તમારું નક્કી નથી। એટલે 7 વાગે નીકળવું છે, રાતના બધા પ્રોગ્રામ હોય વાઈડનો ને બધો, એટલે મારા ભાઈને ગાયું દોવાઈ જાય, બધું કામ પતી જાય ને પછી જવાના છે। તો પણ અમારા કાકા દીકરા ત્યાં છે, ઘણા વર્ષે ભગવાને અહીંયા સારું કર્યું ને પ્રસંગ છે તો ત્યાં જવું જોઈએ ને। અને કાકીનો ફોન આવ્યો હતો ને આગ્રહ હતો, તો ભાઈ ને અમારા ગોરધન ને ભવ્ય ને બધાય જવાના છે। પણ એને ગાયુંનું બધું રૂટીનનું કામ એનું પતી જાય ને પછી, કેમ કે વહેલું જવું ન મેળાવે, નહીતર તો બપોર જાય તો યાર જુનાગઢ ક્યાં છતું છે, પણ એને બધું જોવું પડે ને ગાયુંનું કરીને જવું પડે, એટલે એ બધું પતી જાય ને પછી જાઉં। તો હાલો આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ફ્રેન્ડ। અમારા ધારાબેન રીસાણા છે, કેમ કે કાલે સ્કૂલમાં રજા નથી ધૂળેટીની, કાલે સ્કૂલમાં ધૂળેટી રમવા જવાનું છે। ધારાબેનને નથી જવું, તારાને અહીંયા પિચકારીથી રમવી કા, તો ત્યાં કલરથી રમી લેજે। ત્યાં તો તારા દોસ્તાર ન હોય, બધા સ્કૂલમાં ફ્રેન્ડ હોય, તારી ઓલી મીરા ને બીજું કોણ દિવ્યાંશી ને, એના ભેગું ન કલર ઉડાડે, તો અહીંયા રમવી। તો હવે આનો તો રસ્તો અમારે કેમ કરવો, તો હાલો હવે કાલ વિચારશું। હજી મારા મોબાઈલમાં મેસેજ ન થયો, ગલુરિયા એરિયા કલર રમવું હોય ને કાલે નહોતી કીધું ગલુરિયા થોડા તમે ઈ થોડા કલર ઉડાડશે, તું એને ઉડાડી, ઈ તને ઉડાડવાના છે। કલર ભલાવી દે તો ઓલી કાંતા તને ફાડી ખાઈ જાય, ખીજાય એને નવરાવશે કોણ પછી? અચ્છા નવરાવશે કોણ? હું હવે તારાને કાલ પિચકારીથી કલર ઉડાડવાનો એટલે સ્કૂલે ન જવું। અને ખરેખર કાલ તારાને સ્કૂલે જવાનું છે, પરમ દિવસે રજા છે કાલેની સ્કૂલમાં, આ ધૂળેટીનો તહેવાર ઉજવવાનો છે। કઈ નહીં હાલો કાલે આપણે જોવું, અત્યારનું કરો, હાલો અત્યારે જમી લ્યો પેલા, અને હાલો પછી જવાનું છે વાઈડમાં, તો વાઈડની તૈયારી કરવાની છે। અને માનવનો ફોન આવી ગયો, માનવની તબિયત સારી છે, વાયરસનો તાવ હતો એટલે રિપોર્ટ બધા નોર્મલ છે, ટેન્શન જેવી વાત નથી। એટલે માનવ છે ને હવે અહીં નથી આવતું, એક્ઝામ પૂરી થઈ જાય ને પછી આરામથી આવશે, અને 5-6 દિવસ અહીં રોકાઈ જાય તો થોડુંક ટેન્શન મારું હળવું થઈ ગયું। તો હાલો હવે ધારાબેનને કપડાં બદલાવી, હાથ મોઢું ધોઈ દઉં અને જમવા આપી દઉં। મારે છે ઉતાસણીનો ઉપવાસ આજે પૂનમનો, એટલે રાતના એકટાણું કરી દર્શન કરીને। તો હાલો મળીએ, આ બેયને ચંકુ મંગુને દઈ દઉં ખાવા અને પછી મળ્યા। હાલો ફ્રેન્ડ, હવા હાથ થઈ ગયા છે ને થઈ ગયા છે અમે તૈયાર। તો હવે નીકળીએ, અડધી પોણી કલાક તો પહોંચતા થાય। હાલો ત્યાં જઈને મળ્યા, અને જવામાં અમે VIP સાધન બાંધ્યું છે, હાલો ત્યાં જઈને બતાવીશ। તો અત્યારે મોડ થાય, હાલ બેન નીકળ, હાલો મળ્યા ત્યાં જઈને।
જો એ વધામણું તો બી એ વરાજા એ વરાજા આમ જો પેલા જો આ મારો ભાઈ ને આ છે વાડનો વરાજો ઉઈ ઉઈ કરતો જો તો અમાર ભવ્ય ભવ્ય. હાલો ફ્રેન્ડ, આ છે મારો ભાઈ અને ભત્રીજો અને વાળની તૈયારી થઈ ગઈ છે અને ફૈબા લગાડે છે મામાને તિલક, ભત્રીજાને તિલક કરશે, હાર પહેરાવશે, વધાવી અને પછી આપણે ગાતા વાતા ગરબા કરતા ડીજેના તાલે જવાનું છે હોળી માતાના દર્શન કરવા. તો કંઈક આ રીતે અમારે વાળનો પ્રસંગ ઉજવાય છે અને ભાઈની ઘરે ટ્વિન્સ બાળકો છે, એક દીકરી અને એક દીકરો જે 1-1 વર્ષના થઈ ગયા છે. તો હાલો જોઈ લઈએ કેવી રીતે અમે આજ વાળનો પ્રસંગ ઉજવો અને કેવી મસ્તી કરી અને કેવી મજા કરી, બધું તમને આગળ જોવા મળશે. પણ ડીજેનો અવાજ મેં મ્યુટ કરી દીધો છે કારણ કે કોપીરાઇટ આવી જાય એટલે અવાજ તમને નહીં સંભળાય. પણ એટલા મસ્ત ગીત હતા અને એવા ગરબા રમવાની અને ડાન્સ કરવાની મજા આવી. અને આજે મારો પૂરો પરિવાર એકસાથે હતો, મારા પિયર તરફનો. અમે બધા હતા, બધાએ ફૂલ મસ્તી કરી, એન્જોય કરી અને બહુ જ મજા આવી. ઘણા ટાઈમ પછી અમે બધા ભેગા થયા હતા અને આ છે મારી મોટી બેન, મારી બાપાની દીકરી. તો ઘણા ટાઈમ પછી અમે મળ્યા. તો અમે કાકા બાપાની 4 બહેનો છે અને આજે બધી બહેનો અમે એકસાથે હતી. ને આ છે મારા મોટા બાબુ એટલે કે મોટી માં. અને અહીંયા અમે બધાએ ફોટો પડાવ્યો, વાતો કરી. પણ ડીજેનો એટલો અવાજ હતો કે એક પણ શબ્દ તમને સંભળાય એવો નહોતો. તો અત્યારે અમે બધા અહીંયા ઊભા છે, વર્ષા, મારી મોટી બેન, હું, મારી ફઈની દીકરાની વહુ, મોટીમાં, બધા. તો હાલો આવી જ રીતના છેલ્લે લગી વિડીયોમાં જોડાયેલા રહેજો ને મને કમેન્ટમાં કહેજો કે તમારે ત્યાં વાળનો પ્રસંગ કેવી રીતના ઉજવાય છે અને કેવી રીતે તમારે વાળ હોય ઉતાસણીની. અમારે તો કંઈક આવું હોય. તો હાલો આગળ જોઈએ અને છેલ્લે સુધી વિડીયોમાં જોડાયેલા રહેજો. આ છે ભાઈની ઢીંગલી અને દીકરાને તો તમે જોઈ જ લીધો છે, જો હાર પહેરીને તૈયાર છે એ વરાજો અને ગાડી ઉપર બેઠી છે એની ઢીંગલી છે. તો ટ્વિન્સ બાળકો છે. તો ઘણા ટાઈમે ભગવાને આ ખુશીનો મોકો. અને અહીંયા છે મારા કાકી અને ભાઈની વહુ, તમે જોઉં છો કાનાને તેડીને ઊભા છે અને જે ડાન્સ કરે છે તો એના જ દીકરાની ત્યાં વાળ છે. તો આ છે મારો પૂરો પરિવાર જે તમે જોઈ રહ્યા છો એમ. તો હાલો આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ રાતના વાગ્યા છે 12:05 અને અમે વાડનો પ્રસંગ પતાવીને આવી ગયા છે ઘરે. અને તમે જોવ છો એમ એમાં આવી અને ધૂળેટી રમી લીધી. તો તમને બધાયને અમારા પૂરા પરિવાર તરફથી હેપી ધૂળેટી. અને સાહેબનો બર્થડે પણ છે તો બર્થડે વિશ કરી દઈએ. હેપી બર્થડે અને હેપી મેરેજ એનિવર્સરી, હેપી હોલી. ને આજનો બ્લોગ પણ આપણે અહીંયા જ રાખીએ છીએ. તમને કેવો લાગ્યો અમારો વિડીયો? જો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા કાલ મળશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો એન્ડ હેપી હોલી. જય ભોલેનાથ.